ભરૂચ સેવાશ્રમ રોડ ઉપર નગરપાલિકાનું ટ્રેક્ટર ફસાયું. ટ્રેક્ટર ફસાતા ટ્રાફિક જામ. જોકે સ્થળ ઉપર જેસીબીની મદદથી ટ્રેક્ટર બહાર કઢાયું. ભરૂચના પાંચબત્તીથી સિંધવાઈ પોલીસ ચોકી સુધી કાદવ કિચડ. ભરૂચ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના અભાવે શક્તિનાથ બન્યું તળાવ. મુખ્ય માર્ગ ઉપર જ વરસાદી પાણીના સરોવરો ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન. ભરૂચ નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતી 300 જેટલી ભયજનક મિલકતો ચોમાસા માહોલમાં પગલે નોટિસ પાઠવવામાં આવતા ખળભળાટ મચ્યો. ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર નગરપાલિકાનું ટ્રેક્ટર ફસાયું. ટ્રેક્ટર ફસાતા ટ્રાફિક જામ. જોકે સ્થળ ઉપર જેસીબીની મદદથી બહાર કઢાયું હતું. ભરૂચ શહેર જિલ્લામાં છેલ્લા 2-3 દિવસથી ઝરમડીયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર જ નગરપાલિકાનું ટ્રેક્ટર ફસાઈ જતા કલાકો સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જોકે જેસીબીની ટ્રેક્ટરની મદદથી બહાર કાઢી વાહન વ્યવહાર યથાવત કર્યો હતો. જોકે સમગ્ર રોડ ઉપર કાદવ કિચડના સામ્રાજ્યથી અનેક નાના મોટા વાહનો ફસાયા હતા. ભરૂચ શહેર જિલ્લામાં પ્રથમ વરસાદે જ વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે ભરૂચ શહેરના પાંચબત્તીથી સિંધવાઈ પોલીસ ચોકી સુધીના મુખ્ય માર્ગ ઉપર ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ પેચિંગ વર્ક ન કરાવતા આજે સવારે જ વરસાદી માહોલ જામતા સમગ્ર મુખ્ય માર્ગો પર કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. જોકે હાલ તો સમગ્ર મુખ્ય માર્ગ પર નથી, સ્થાનિક પ્રજા પરેશાન થઈ ઉઠી છે. તો વરસાદમાં જ કાદવ કિચડના સામ્રાજ્ય ઉપર વરસાદી પાણી ફરી વળતા અનેક વાહન ચાલકોને ભરાયેલા વરસાદી પાણીમાં ખાડા ન દેખાતા અનેક વાહનો ધડાકાભેર પટકાયા હતા. તો કેટલાક લોકો તો ભરૂચ નગરપાલિકા સામે ભારે વિરોધ વ્યક્ત કર્યો હતો, ત્યારે ભરૂચ નગરપાલિકાના ખાડે ગયેલા વહીવટથી જ હવે ભરૂચ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર સહિતનાઓ શહેરના વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ વાહન ચાલકોની વેદના હલ કરવાની જરૂર છે. માત્ર સરકાર ઓફિસમાં બેસવાનો પગાર ચૂકવતી નથી, ત્યારે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર તો પોતાનો મોબાઈલ ફોન પણ રિસીવ કરી શકતા નથી. ત્યારે આવનાર સમયમાં સ્થાનિક દુકાનદારો નગરપાલિકાનો ઘેરાવો કરી પોતાનો વિરોધ નોંધાવશે, ત્યારે ચીફ ઓફિસર કેબિન છોડીને ભાગવું પડશે તે નક્કી જ છે. ભરૂચ નગરપાલિકામાં ભરૂચના વહીવટી ખાડામાં ગયેલો નગરપાલિકા આ સેવાશ્રમ રોડ પર જે પેચિંગ વર્કને ભૂગોળ ગટોનું કામ ચાલેલું છે એમાં ગેરરીતિ ચાલેલી છે. કારણ કે ચોમાસામાં ભૂગોળ ગટોની કામગીરી થાય જ નહીં કાયદેસર જોવા જાય તો. તો આ નગરપાલિકાએ કેમ કાયદે ઘેર વહીવટ આ કર્યો છે અમને ખબર નહીં પડે. કારણ કે ભરૂચની જનતા એકદમ ત્રાહિમામ પુકારી ગઈ છે. અહીંથી જવું બહુ ભારે મુશ્કેલી પડી ગયું છે, ટ્રાફિક જામ છે, અહીં વારંવાર ટેમ્પાઓ ફસાઈ જાય છે. એટલે મારે નગરપાલિકાને એવું કહેવું છે કે પ્લાનિંગથી કામ કરો, વહીવટી સારો કરો, મેનેજમેન્ટ સારું કરો, તો ભરૂચની જનતાને કોઈ તકલીફ ના પડે એવું કામ કરો. કારણ કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે, કારણ કે લાખો કરોડો રૂપિયાના રોડ બને છે અને મહિનાની અંદર તોડીને કાઢવામાં આવે છે. ભરૂચ શહેરના સતત વાહનોની અને લોકોની અવરજવરથી ધમધમતા વિસ્તાર શક્તિનાથના મેદાનમાં સામાન્ય વરસાદથી જ તળાવનું નિર્માણ થતા અનેક વાહન ચાલકો મુજવણ અનુભવી રહ્યા છે. ભરૂચ શહેરમાં વરસાદી પાણીનો ભરાવો અટકાવવા માટે ભરૂચ નગરપાલિકા દ્વારા કાંસ સફાઈમાં વેઠ ઉતારવામાં આવતા આજે અનેક કાંસો જામ થઈ જવાના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે મોસમના પહેલા જ વરસાદમાં જ ઠેર ઠેર પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. શહેરના સતત વાહનો અને લોકોની અવરજવરથી ધમધમતો વિસ્તાર એવો શક્તિનાથ મહાદેવ મંદિરની સામે જ આવેલા મેદાનમાં વર્ષોથી ચોમાસામાં પાણી ભરાઈ જતા હોય છે. આ વર્ષે પણ સામાન્ય વરસાદમાં જ શક્તિનાથ વિસ્તારમાં તળાવમાં ફેરવાઈ જતા માર્ગો ઉપર પડેલા ખાડાઓના વાહન ચાલકો ભરાયેલા વરસાદમાં ન દેખાતા વાહનો સાથે પટકાઈ રહ્યા છે, અનેક અકસ્માતોનો ભોગ પણ બની રહ્યા છે. વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે રોગચાળો પણ ફેલાઈ શકે તેમ છે. કારણ કે આ સ્થળે મેદાનની આસપાસ 300થી વધુ ખાણીપીણીની લારીઓ, જ્યારે નજીકમાં જ સવાર સાંજ શાકભાજીની લારીઓ અને વાહનો રસ્તા પર આવી જતા શક્તિનાથથી જેવી મોદી પાર્ક સુધીના માર્ગ ઉપર ટ્રાફિક જામની સ્થિતિના કારણે લોકોને પણ અવરજવરમાં ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ભરૂચ નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતી 300 જેટલી ભયજનક મિલકતોને ચોમાસાના માહોલના પગલે નોટિસ પાઠવવામાં આવતા ખળભળાટ મચ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ નગરપાલિકાની ટીમ દ્વારા ચોમાસાની મોસમમાં જ ભયજનક અને જોખમી મિલકતોને નોટિસ પાઠવવાની કામગીરી હાથ ધરી હતી. અંદાજિત 300 જેટલા ભયાનક મકાનોને ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસરે સર્વે કરાવી નોટિસો પાઠવતા જોખમી મકાન ધરાવતા લોકોમાં ખળભળાટ મચ્યો હતો. તેમજ ચોમાસાના માહોલમાં સલામતીના ભાગરૂપે ભયજનક જોખમી મિલકતો પાલિકા તંત્રના ધ્યાન ઉપર આવશે તો કાર્યવાહીના ભાગરૂપે પાલિકા ટીમ તેની મિલકતને ઉતારી લેવાની કામગીરી હાથ ધરવામાં આવશે તેમ પણ ચીફ ઓફિસર સંજય સોનીએ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ નગરપાલિકા
તંત્ર દ્વારા દર વર્ષે જોખમી અને ભયજનક મિલકતોને નોટિસો આપવામાં આવે તો છે, પરંતુ માત્ર નોટિસો પાઠવી પાલિકાનું તંત્ર સંતોષ અનુભવતું હોય છે તેમ લાગી રહ્યું છે. કારણ કે અવારનવાર જૂના ભરૂચ વિસ્તારમાં જોખમી મકાનો ધરાશાયી થવાના બનાવો અન્ય બન્યા છે. એટલે કે પાલિકા આ પ્રકારના ભયજનક મિલકતો તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે તેવી પણ લોક માંગ ઉઠી રહી છે. દર વર્ષે ચોમાસા પહેલા સર્વે કરી અને નગરપાલિકા દ્વારા જે ભયજનક મિલકતો હોય એ લોકોને નોટિસ આપવામાં આવે છે, કે જેથી કરીને તેઓ પોતાની મિલકતને ભયમુક્ત બનાવે અથવા જે રિપેરિંગ કરાવવાની હોય તે કામગીરી કરે અથવા તે મિલકત ઉતારવાની કામગીરી કરે. ચાલુ વર્ષે પણ નગરપાલિકા દ્વારા એપ્રિલ અને મેમાં તમામ મિલકતોનો સર્વે કરી અંદાજે 300 જેટલી મિલકતોને નોટિસ આપવામાં આવી છે કે તે પોતાની મિલકતોને ભયમુક્ત કરે. સાથે સાથે નગરપાલિકા દ્વારા વર્તમાનપત્રમાં જાહેરાત આપીને પણ જો આવી કોઈ ભયજનક મિલકત હોય તો એ ભયજનક મિલકતના મકાન માલિક અથવા મિલકત ધારકને નોટિસ આપીને જાણ કરવામાં આવશે, જે આગામી 1 કે 2 દિવસમાં તમામ વર્તમાનપત્રોમાં પ્રસિદ્ધ થશે, જેથી કરીને આવા ભયજનક મિલકત ધારકો અથવા માલિકો પોતાની મિલકત સત્વરે રિપેરિંગ કરાવે. વડોદરા સર્કિટ હાઉસ ખાતે પત્રકાર સંઘર્ષ સમિતિ દ્વારા પત્રકાર મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાંથી પત્રકાર મિત્રો અલગ અલગ જિલ્લામાંથી હાજર રહ્યા હતા. આ મીટિંગમાં હાજર પત્રકાર મિત્રો દ્વારા દરેક જિલ્લા તાલુકામાં પોતાની જવાબદારી સમજી સમિતિને આગળ વધારવાની ટેક લેવામાં આવી હતી, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં પત્રકારોએ હાજરી આપી હતી. અને એટલી કે પહેલીવાર સર્કિટ હાઉસનો સભાખંડ પણ નાનો પડ્યો હતો અને તમામ પત્રકારોનો એક જ અવાજ હતો કે પત્રકારો ઉપર ખોટા કેસો કરવાનું બંધ કરો અને પત્રકારોને ન્યાય આપો અને પત્રકારો ઉપર થતા અત્યાચાર બંધ કરો. અને પ્રમુખ અમિત પટેલે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવશે અને જો એમાં સરકાર દ્વારા જો કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો ગુજરાતના દરેક જિલ્લાના પત્રકાર મિત્રો એક થઈને ગાંધીનગરમાં એક રેલીનું આયોજન કરવામાં આવશે અને આ રેલી એટલી ભવ્ય રેલી હશે કે દિલ્હી સુધી એવો અવાજ જશે. અને જો પત્રકારોને ન્યાય આપવામાં નહીં આવે તો આવનારી ચૂંટણીમાં કોઈ પત્રકાર કવરેજ નહીં કરે અને પત્રકાર કાનૂન ગુજરાતમાં લાગુ કરવા માટે દરેક મિત્રોએ એક અવાજ થઈ લડત આપવાનો નિર્ધાર કર્યો હતો. સંઘર્ષ સમિતિના મુખ્ય એજન્ડામાં પત્રકાર મિત્રોના પત્રકારોને રોજગારીના જે અંગો પૂરા પાડવાના છે. બીજું કે ગુજરાત સરકાર જલ્દીમાં જલ્દી જેટલી બને એટલું હોય પત્રકાર સુરક્ષા કાનૂન લાગુ કરે. મધ્યપ્રદેશના મંદસૌર અને ભરૂચમાં બનેલી ઘટનાઓ વિરોધમાં સોમવારે સાંજે વિવિધ સમાજના આગેવાનોએ ભેગા મળીને પીડિત પરિવારોને ન્યાયની માગણી કરી હતી. મધ્યપ્રદેશના મંદસૌરમાં 8 વર્ષીય બાળકીનું અપહરણ કરી 2 યુવાનોએ તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. આ ઘટનાના દેશભરના ઘેરા પ્રતિઘાત પડ્યા છે. ભરૂચ શહેરમાં પણ રવિવારે મુસ્લિમ યુવાને આદિવાસી દીકરીની છેડતી કરતા શહેરમાં કોમી તંગદિલી ફેલાઈ હતી. દેશમાં બાળકીઓ સાથે વધી રહેલા અત્યાચારો અટકાવવામાં આવે તથા સરકાર આરોપીઓ સામે કડક પગલાં ભરવાની માંગ સાથે દેખાવો કર્યા હતા. આ પ્રસંગે અબ્દુલ કામઠી, સલીમ ગોદર, હેમુ કોઠીવાલા, હાફિઝી દયદરવાળા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આજ રોજ અમે ભરૂચ શહેરના તમામ ધર્મના હિન્દુ અને મુસ્લિમ યુવાનો દ્વારા મધ્યપ્રદેશના મંદસૌર શહેરમાં 1 8 વર્ષની દીકરી જે સ્કૂલે જતી હતી તેની સાથે 2 નાના ધર્મોએ જે બલાત્કાર કરી અને એનું જીવન બગાડેલું છે એનું વિરોધ પ્રદર્શન અને ભરૂચ શહેરમાં પણ એક આવો આલી વિસ્તારમાં એક બનાવ બનેલો છે દીકરીને છેડતીનો. આ બંને બનાવો ભારત દેશ અને ગુજરાત માટે શરમજનક બાબત છે. આપણે ભારત દેશના વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રીને કહેવા માગીએ કે આ બલાત્કારીઓને વિરુદ્ધ એવો સખત કાયદો હોવો જોઈએ કે એમની ઉપર ગુનો સાઈ લઈને તરત ફાંસીના માથે ચડાવી દેવા જોઈએ. અમારી સમાજ સમાજના લોકોની માંગ છે તમામ નવયુવાનો હિન્દુ અને મુસ્લિમ ભેગા થઈને આજે આ બંને બનાવોને અમે સખત શબ્દોમાં નિંદા કરીએ અને મંદસૌરના જે બેટીના ગુનેગારો છે એમનો કેસ ફર્સ્ટ જ કદમાં ચાલવો જોઈએ અને ફર્સ્ટ જ કદમાં ચાલવી ને એમને ફાંસીના માથે ચડાવવા જોઈએ. એવી જ રીતે ભરૂચની ઘટના બનેલી છે એના પર તપાસ કરીને આ આરોપીને પણ
એને ફાંસીના માથે ચડાવવો જોઈએ. એટલા માટે કે ફરી વખત કોઈ દીકરી કે કોઈ બહેનનો આવી તો એની ઉપર અત્યાચાર ના થાય. તાજેતરમાં ભરૂચ શહેરની અંદર જે રીતે નાના બાળકોની વિરુદ્ધ જાતીય અત્યાચારો વધી રહ્યા છે એ ખરેખર દુઃખદ છે અને વિચારણીય છે કે આ રીતની પરિસ્થિતિ કેમ નિર્મિત થઈ છે. એ નિર્માણ થવાનું કારણ એ છે કે આવા જે નરાધમ કૃત્યો થાય છે એના વિરુદ્ધ સખત પગલાં ભરાતા નથી. તાજેતરમાં 2.5 વર્ષની એક બાળકીને એક 40 વર્ષનો આધેડ વ્યક્તિ એના ઘરની અંદર લઈ જઈને એના સાથે દુષ્કૃત્ય કરે છે. તો ભવિષ્યની અંદર આવા બાળકની માનસિકતાનું શું થશે, એના સાથે આ રીતની ઘટનાઓ થશે તો એની સાથે ઘણા બધા મનોવૈજ્ઞાનિક પરિવર્તનો આવશે, એ વ્યક્તિ જીવન એનું બરબાદ થઈ શકે છે. તો આવા બળાત્કારીઓ વિરુદ્ધ જો પગલાં નહીં લેવાશે તો એના કારણે સમાજની અંદર ખૂબ જ ખરાબ મનોવૈજ્ઞાનિક પરિસ્થિતિ ઊભી થશે જે સમાજ માટે ખતરારૂપ છે. અંકલેશ્વર આમલાખાડી તંત્રના પાપે ઉકરડો બની જવા પામી છે. સપ્તાહ પૂર્વે ઓવરફ્લો થયેલ આમલાખાડીમાં ખેંચાઈ આવેલા પ્લાસ્ટિક વેસ્ટ સહિત કચરો ખાડી બને તરફ શોભા વધારી રહ્યો છે. ચાલુ વર્ષે આમલાખાડી સફાઈ તેમજ ઊંડા કરવાની કામગીરી ન કરવામાં આવતા વારંવાર આમલાખાડીમાં પૂર આવવાની સંભાવના ઉદ્ભવી છે. સ્વચ્છતા અભિયાનનું જાહેરમાં સુરસુડિયું થઈ રહ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. અંકલેશ્વર આમલાખાડીમાં પ્રદૂષિત પાણી સમસ્યાનો અંત આવ્યા બાદ હવે વધુ એક સમસ્યા જોવા મળી રહી છે. આમલાખાડીમાં સપ્તાહ પૂર્વે જ આવેલા પૂર બાદ ખાડીની બંને કિનારે છેક નર્મદા નદી સંગમ સ્થાન સુધી હજારો ટન પ્લાસ્ટિક પુઠ્ઠા સહિતના વિવિધ કચરાનો ખડકલો જોવા મળી રહ્યો છે, જે પાણી ઉતરી ગયા બાદ જેને તે સ્થિતિ ત્યાં જ જામી ગયા છે. ખાસ કરીને અંકલેશ્વર પીડામણ ગામ સૌથી નજીક હોવાની સાથે કિનારે વસેલું હોવાથી ગામ જાણે ઉકરડો બન્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભંગાર માર્કેટનો કચરો ઉપરાંત ખાડી ધસમસતા પાણી સુધી આવેલા કચરો જામી જવાના કારણે આરોગ્યલક્ષી સમસ્યા સર્જવાની સ્થિતિનું પણ નિર્માણ થયું છે. એક તરફ સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન પર ભાર મૂકવામાં આવી રહ્યો છે ત્યારે ખુદ તંત્રના જ વિભાગની આમલાખાડી મુદ્દે લાપરવાહી સામે આવી છે. પીરામણ ગામ બાદ નોટિફાઇડ વિભાગ પ્રી મોન્સૂન કામગીરી આમલાખાડીમાં કરવામાં આવે તે જરૂરી છે. કામગીરી જિલ્લા વહીવટીતંત્રએ લેતા જ ચાલુ વર્ષે પણ ખાડીમાં સફાઈ તેમજ પ્રી મોન્સૂન ભાગરૂપે ઊંડી કરવામાં આવી નથી, જેને લઈને આ સમસ્યા સર્જાઈ હોવાનું પીરામણ ગામના લોકો જણાવી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા પ્લાસ્ટિક ઉપયોગ નહીં કરવા અભિયાન બાદ પણ ખાડી ખડકાયેલા પ્લાસ્ટિક વેસ્ટ અને પ્લાસ્ટિકનો નિકાલના થવાના કારણે આમલાખાડી ઉકરડો બની ગયો છે. કે લોકોએ એક રજૂઆત કરી ત્રણ સ્ટેટે અમને લેખિતમાં આપેલું છે, બાહેરને પત્રના રૂપમાં સ્ટેમ્પ પેપર પર લખીને આપેલું છે. પાનોલી જીઆઈડીસી, અંકલેશ્વર જીઆઈડીસી અને ઝઘડિયા જીઆઈડીસી, આ બંનેવ જે છે ખાડીની બંનેવ આજુબાજુમાં અમને પેવર બ્લોકિંગ કરી આપવાનું કીધેલું છે. આજ સુધી થયું નથી, તમે જોઈ શકો છો કલેક્ટરશ્રી, તમે જોઈ શકો છો આજ સુધી આ લોકોએ કર્યું નથી. તો શું કરવાનું અમારે? અમારે આના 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 વિરુદ્ધમાં જલદ કાર્યક્રમ આપશું. નજીકના ટાઈમમાં એવું ના થાય કે અમે જીઆઈડીસી ઓફિસની અંદર તોડફોડ કરશું. બનશે, અમારાથી જેટલું બનશે એવું કાયદો અને વ્યવસ્થા જળવવાની હવે જવાબદારી કલેક્ટરશ્રીની છે એ સમજી લેજો. અને આ કાયદોની વ્યવસ્થા જો હટી જશે તો પછી એ આ પબ્લિકનો જે આક્રોશ ફૂટશે ને ત્યારે તમે કોઈ રોકી નહીં શકતો. નવાડેરા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને દફતર અને નોટબુકનું વિતરણનો કાર્યક્રમ યોજાયો. ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નવાડેરા શાળા નંબર 58 વિદ્યાર્થીઓને વિનામૂલ્યે દફતર અને નોટબુક સહિતના સાધનો વિતરણ કરવામાં આવ્યા હતા. ભરૂચ નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન ઇન્દિરાબેન રાજ, વાઇસ ચેરમેન જગદીશ પરમાર, શાસન અધિકારી નિશાંત દવે, શિક્ષણ સમિતિ સભ્ય નરેશ ભટ્ટ, નગરપાલિકાના સદસ્ય અંબાબેન પરીખ, આંગળિયા પેઢીના માલિક અને દફતરના દાતા મુકેશભાઈ તથા દત્ત ઉપાસક પરિવારના અને નોટબુકના દાતાઓ રાજુભાઈ, જીતેન્દ્ર સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ચેરમેન ઇન્દિરાબેન તથા વાઇસ ચેરમેન જગદીશ પરમારે દાતાઓનું ઋણ સ્વીકાર કરી વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મેળવી સારા નાગરિક બનવાની કામના વ્યક્ત કરી હતી. એસવીએમઆઈટી કોલેજ અને રોટરી ક્લબ ભરૂચ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. ભરૂચની એસવીએમઆઈટી કોલેજ અને રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં 80 જેટલા વિદ્યાર્થીઓ અને સ્ટાફના સભ્યોએ મળી યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશન કર્યું હતું. સાહેબ આવે સબસે પહેલે તો ઉભેશભાઈ કામ
શહેર અને જિલ્લામાં સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, તો દિવસ દરમિયાન વાદળોની ફોજ વચ્ચે ઝરમર વરસાદીનો માહોલ શહેરમાં જોવા મળ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં કેટલાય સ્થાનો ઉપર વાદળોની ફોજ આવી પહોંચી હતી. એક સમયે જોરદાર વરસાદી માહોલ જામ્યો હતો, તો બીજી તરફ દિવસ દરમિયાન ઝરમર વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ઝરમર વરસાદ જામતા શહેરના વાતાવરણમાં ઠંડક પસરી હતી, તેમજ ઠંડક ભર્યો માહોલ દિવસ દરમિયાન જોવા મળ્યો હતો. ભરૂચ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 3 ઉપર ચાલુ ટ્રેનમાં ચડવા જતા ઈસામના બે પગ કપાતા ઘાયલ ઈસામને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સવારના સમયે ગુજરાત એક્સપ્રેસ ટ્રેનમાં ચડવા જતા એક ઈસામ ટ્રેનના નીચે પટકાતા તેને બંને પગ કપાતા તેને તાત્કાલિક સારવારથી ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત વધુ નાજુક લાગતા વધુ સારવારથી વડોદરા ખસેડવાની ફરજ પડી હતી. અમને 11:36 કોલ મળેલ કે ભરૂચ રેલવે સ્ટેશન પર 3 નંબર પર એક ભાઈ પડી ગયેલા છે ટ્રેનમાંથી. અમે આવીને સ્થળ પર જોયું તો એ ભાઈના બંને પગ કપાઈ ગયેલા હતા અને થોડી બીજી પણ ઇન્જરી હતી. એમને સહી સલામત અમે સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કરેલ છે. ભરૂચના સરદાર શોપિંગ સેન્ટરમાં વિવિધ કંપનીના કર્મચારીઓ વાહન મૂકીને દાદાગીરી કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. ભરૂચમાં હવે નવી સમસ્યા ઉદ્ભવી રહી છે. ભરૂચમાં વસતા અને દહેજ, જંબુસર, પાનોલી, અંકલેશ્વર, ઝઘડિયાની કંપનીમાં ફરજ બજાવતા કર્મચારીઓ કંપની લક્ઝરી બસના પિકઅપ સ્ટેન્ડ નજીક આવેલા કોમર્શિયલ કોમ્પ્લેક્સ કે અન્ય સ્થળોએ પોતાના વાહનો પાર્ક કરી નોકરીએ જતા રહેતા ટ્રાફિક જામ સાથે વિવાદ ઉભો થઈ રહ્યો છે. શહેરના શક્તિનાથ સ્થિત સરદાર પટેલ મ્યુનિસિપલ માર્કેટ કોઓપરેટિવ હાઉસિંગ સર્વિસ સોસાયટીના દુકાનદારો દ્વારા કલેક્ટર, DSP અને પાલિકામાં કંપની કર્મીઓ શોપિંગમાં જ દિવસભર વાહનો મૂકી જઈ ઉપરથી દાદાગીરી કરતા હોય યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરી હતી. ઉદ્યોગોમાં રોજગારી સાથે વાહન વધારો હવે ભરૂચ શહેર માટે કાયમી ટ્રાફિક જામ સાથે પાર્કિંગની સમસ્યા પણ બની રહ્યું છે. દહેજ, અંકલેશ્વર, જંબુસર, ઝઘડિયા, પાનોલી, GIDCની કંપનીઓમાં ફરજ બજાવતા કામદારોને તેઓ રહેઠાણના જે તે વિસ્તારના નજીકના પોઈન્ટથી કંપનીની લક્ઝરી બસો નોકરી માટે લેવા અને મૂકવા આવે છે. સોસાયટીમાં અંદરથી રહેતા કંપની કર્મચારીઓ કંપનીની બસ પકડવા માટે ઘરેથી ટુ વ્હીલર લઈને નીકળે છે. જે પોઈન્ટ પર તેઓની બસ ઊભી રહેતી હોય ત્યાં જ નજીકમાં પાર્ક કરી બસમાં બેસી નોકરી પર જતા રહે છે. જે તે સ્થળે આવા કર્મચારીઓના ટુ વ્હીલર 10-12 કલાક પડી રહે છે, જેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાય છે અને અડચણરૂપ પણ થાય છે. શોપિંગમાં દુકાનદારો, મુલાકાતીઓ તેમજ ગ્રાહકોને પણ તેઓ વાહનો પાર્ક કરવા સાથે મુસીબતનો સામનો કરવો પડે છે. ભરૂચ શહેરને તાજેતરમાં જ હોકર ઝોન જાહેર કર્યું છે, પરંતુ કંપની કર્મચારીઓના વાહનોના પગલે શહેરના મુખ્ય વિસ્તારો અને કેટલાય શોપિંગ સેન્ટરોમાં આ વાહનોથી ટ્રાફિક સમસ્યારૂપ બન્યું છે. શક્તિનાથ સ્થિત સરદાર પટેલ મ્યુનિસિપલ કોમ્પ્લેક્સના દુકાનદારો સુરેશ વસાવા, પ્રદીપસિંહ રાજ, નવીન ભટ્ટ, કાંતિ પટેલ સહિતનાઓએ સરદાર શોપિંગમાં વાહન પાર્ક કરી જતા કંપની કર્મચારીઓની લુખ્ખી દાદાગીરી બાબતે કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતને પાલિકાને લેખિતમાં રજૂઆત કરી છે. એમ જણાવ્યું હતું કે તેઓ કોમ્પ્લેક્સમાં કંપની કર્મચારીઓ ગેરકાયદેસર રીતે ગાડીઓ પાર્ક કરી જતા હોય છે, તેમના વાહનો આખો દિવસ પડી રહે છે, જેનાથી દુકાનદારો અને ગ્રાહકોને તકલીફો પડી રહી છે. આવા કંપનીના વાહન ચાલકોને પકડી પાડી યોગ્ય કાર્યવાહી કરવા માંગણી કરાય છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ન્યાયના હિતમાં ઘટતું કરવા રજૂઆત કરાઈ હતી. અમારા શક્તિનાથ વિસ્તારમાં સરદાર શોપિંગ સેન્ટર આવેલું છે, એ નગરપાલિકાના વહીવટ અંદર આવેલું છે. એમાં દહેજ પછી વાઘરા, ઝઘડિયા થતા એમ્પ્લોઈઝના કંપનીના કર્મચારીઓ જે અહીંથી શક્તિનાથની લજગાડી ઉપડે છે તે અમારા શોપિંગમાં આખો દિવસ પાર્કિંગ કરીને ચાલ્યા જાય છે અને પાર્કિંગ કરીને ચાલ્યા જાય સવારે 5 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા લગી 12 કલાક લગી ગાડીઓ મૂકી રાખે. તો અમારા જે 170 દુકાનદારો છે એ લોકોની ગાડીઓ કાં મૂકે? તો અમે જ્યારે કહેવા ગઈએ છીએ તો મારા મારી પર અને ગાળા ગાડી પર ઉતરી આવે છે. તો આ અનુસંધાનમાં અમે કલેક્ટર, DSP સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એ DGN PIને અમે જાણ કરીએ છીએ કે આવા તત્વોને આમાં કાયદેસરની કાર્યવાહી કરે.